મોથી વાંચ, હાથ લઈ લે આમ, એમ. હવે જો ખંડ પર્વત કોને કહેવાય, જો આ ચિત્ર આપ્યું છે, આપ્યું ને ખંડ પર્વત બાજુમાં, ખંડ પર્વતમાં એટલે ભૂગર્ભિક બળોને લીધે, જમીનના બળોને લીધે બરાબર બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે. એક ભૂમિનો ભાગ હોય આમ વહી જાય, બીજી ભૂમિનો ભાગ આલી પર વહી જાય, બંને બાજુથી ખેંચાણ થાય. બરાબર ખેંચાણ થાય એટલે ભૂમિના ભાગ બંને તરફથી એકાબીજા દૂર થાય. બરાબર આ ભૂમિ હોય, આ જમીન હોય, બરાબર આ બંને બાજુથી આમ સમજો ખેંચાણ બળ લાગે એટલે ભૂમિનો ભાગ છે આમાં બંને બાજુ ખેંચાણો. બરાબર વચ્ચે દરાડ જેવું થઈ જાય, બંને ભાગ ઊંચા થઈ જાય ત્યારે તેમાં તિરાડ અને ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય છે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે છે, તો તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ફાટ ખીણ રચાય છે, તેને ખંડ પર્વત કરાય કહેવાય. ખંડ પર્વત બરાબર આ એક ભાગ હોય, બંને બાજુ ખેંચાણ થાય એટલે વચ્ચેનો ભાગ બેસી જાય, બાજુનો ભાગ છે ઊંચો આવી જાય. બરાબર જમીનમાં એને ખંડ પર્વત કહેવાય. તો આ ચિત્ર કોઈ ખંડ પર્વતનું છે, તો તે ખંડ પર્વત અને જે વચ્ચેનો ભાગ હોય શું કહેવાય, ફાટ ખીણ, ત્યાં દરાળ પડી જાય તેને ખીણ કહેવાય. જર્મનીનો ફર્સ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. બરાબર જ્વાળામુખી પર્વત, જો જ્વાળામુખી પર્વત રવિ વાત જોઈએ, જ્વાળામુખી પર્વત સંભળાય છે, હા. જ્વાળામુખી ફાટતા બરાબર જ્વાળામુખી થાય, જ્વાળામુખી થાય એટલે મેં કીધું કે જમીનમાંથી લાવા અને મેઘમાંથી નીકળવા લાગે અને એના દ્વારા જમીનમાંથી જે પદાર્થો બહાર ફેંકાય ને બહાર ફેંકાય એટલે પર્વત જેવું બની જાય. બરાબર શંકુ આકારનું બની જાય તેને જ્વાળામુખી પર્વત કહે છે. જ્વાળામુખીના સમયે જમીનમાંથી બહાર નીકળતા પદાર્થો જમીનની ઉપર એક શંકુ આકાર ત્રિકોણ આકારનું રૂપ ધારણ કરે છે તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. ઇટાલીનો વિસુવિયસ, ઇક્વેડોરનો કોટોપક્ષી અને જાપાનનો ફ્યુજિયામા અને ભારતનો બેરન, બરાબર આ જ્વાળામુખી પર્વતના ઉદાહરણો છે. પાવાગઢ અને ગિરનાર, પાવાગઢ અને ગિરનાર એ જ્વાળામુખી પર્વતના ઉદાહરણ છે. એટલે આપણે અહીંયા જ્વાળામુખી ભારતમાં છે, ગિરનાર પર્વત છે અને પાવાગઢનો પર્વત છે, એ પણ જ્વાળામુખીના પર્વતો છે એવું કહેવાય કે જ્વાળામુખી થયા ત્યારે ઉત્પત્તિ થયું હોય. અવશિષ્ટ પર્વત, વાજળ નિરાલી અવશિષ્ટ પર્વતનો ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે, એમાંથી પોચા ખડકો વિશે ઘસાઈ ઘસાઈને વહી જાય છે. બરાબર તથા નકર ખડકમાંથી બનેલ ભૂમિ ભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે. બરાબર અમુક ભૂમિ ભાગ હોય એમાંથી પોચો પોચો ભાગ હોય છે એમાંથી નીકળી જાય અને કઠણ કઠણ ભાગ હોય છે એ પર્વતની જેમ જોવા મળતો હોય તો એને અવશિષ્ટ પર્વત કહેવામાં આવે છે. ભારતમાં અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહલ તથા પૂર્વઘાટ અવશિષ્ટ પર્વતના ઉદાહરણો છે. અવશિષ્ટ પર્વત કોને કહેવાય, જો આ ફોટો આપ્યો હોય ને એ અવશિષ્ટ પર્વત છે કે કોઈ પણ જમીનનો ભાગ હોય આ જમીનના ભાગમાંથી પોચી પોચી જમીન હોય છે એ નીકળતી જાય અને કઠણ અને હાર્ડ જમીન હોય છે એ પર્વતની જેમ તેમાં ઊભી હોય શિખરની જેમ. બરાબર તો આને અવશિષ્ટ પર્વતો કહે છે. બરાબર તો એ ચાર પર્વતના પ્રકાર હોય છે તેનો આપણે અભ્યાસ કર્યો. બરાબર તો એ લખવાનું છે તમારે અને ત્રણ પાઠ આવેલા, ત્રણ પાઠ આના અને બે પાઠ સંસ્કૃતના. બરાબર ને વિડીયો મોકલાય એમાંથી જોઈ લેવાના.
તે સંસ્કૃતના વિડીયો જોયા રવિ? બે મોકલા મેં ઘરે ઉતારેલા જોયા હે ને? એ જોવાના હે ને, ત્રણે ત્રણ પાઠ ઉતારી લેવાના છે.